આજથી રાજ્યમાં તાલુકા કે જિલ્લા મથકે ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં ડિજિટલ સેવા સેતુનો આજથી પ્રારંભ. પ્રથમ તબક્કામાં રાજ્યના 2700 ગામડાઓને આવરી લેવાયા. સ્કૂલો ફીમાં વધારો નહીં કરી શકે. ખાનગી શાળાઓ માત્ર ટ્યુશન ફી જ લઈ શકશે. કોઈ ઇતર પ્રવૃત્તિ કે વૈકલ્પિક પ્રવૃત્તિ અને સુવિધાની ફી નહીં વસૂલી શકાય. તમામ શાળાઓએ વર્ષ 2019-20ની ફીમાં 25% રાહત આપવાની રહેશે. વાલીઓએ ખાનગી શાળાઓની વહેલી ફી ભરવાની ધમકીથી ડરવાની જરૂર નથી. વાલીઓ પોતાની અનુકૂળતા અનુસાર ફી ભરી શકશે. જે બદલ તેમને કોઈ દંડ પણ નહીં થાય. 25% ફી માફીનો લાભ પણ મળશે. હવે કોલેજોમાં પણ ફીને લઈને માથાકૂટ શરૂ થઈ. કોલેજ સંચાલકોએ કહ્યું કોઈ પણ સંજોગોમાં ફી ઘટાડો નહીં થઈ શકે. કોલેજ સંચાલકોએ FRCને પત્ર લખીને કરી રજૂઆત. મગફળીની સીઝન શરૂ થતા ગોંડલ માર્કેટયાર્ડમાં 75,000 ગુણી મગફળીની નવી આવક. મગફળીના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી માટે આવતીકાલથી ઉમેદવારીપત્ર ભરાવવાનો પ્રારંભ થશે. ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ માટે ખાસ વેબ પોર્ટલ પણ શરૂ કરાયું, જેમાં ઉમેદવાર પોતાનું સોગંદનામું પણ ઓનલાઈન ભરી શકશે. ઉમેદવારે રિટર્નિંગ ઓફિસર પાસે ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ આઉટ સહી રજૂ કરવી પડશે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી મામલો આવતીકાલે ચૂંટણી આયોગ પ્રાથમિક મતદાન યાદી જાહેર કરશે. મતદાન યાદી સુધારવા માટે 12 દિવસનો સમય. અટકેલી ભરતી પ્રક્રિયાને લઈને રાજ્યભરમાં યુવાનો ઉપવાસ આંદોલન કરશે. ગાંધીનગરમાં છેલ્લા 6 દિવસથી યુવાનો આંદોલન પર સરકાર દ્વારા કોઈ ચોક્કસ જવાબ ન મળતા હવે રાજ્યના દરેક જિલ્લામાં પ્રતિક ઉપવાસ આંદોલન થશે. સુરત શહેરમાં મનપા અને સુડાના 1,085 ચોરસ કિલોમીટરના વિસ્તારના વિકાસ પ્લાનને મંજૂરી. 30 વર્ષથી રિઝર્વેશનમાં રખાયેલી જમીન થઈ મુક્ત. ડીપી મંજૂર થતાં સુરત મનપા માટે વિકાસની તક ખુલશે. રાજકોટમાં હીરાસર ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નિર્માણ કાર્ય શરૂ. આગામી 30 મહિનામાં સંપૂર્ણ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું થશે નિર્માણ. એરપોર્ટ નિર્માણ માટે અંદાજિત 750 કરોડનો કોન્ટ્રાક્ટ. અમદાવાદમાં વટવા ગરીબ આવાસ યોજનામાં ટોરન્ટની ટીમ ત્રાટકી. વીજચોરો સામે કંપની અને પોલીસનું મેગા સર્ચ. 300થી વધુ કર્મચારીઓ સર્ચ ઓપરેશનમાં જોડાયા. સંત શિરોમણિ જલારામ બાપાનું મંદિર આજથી ભક્તો માટે ખુલ્લું મુકાયું. વીરપુર ગાદીપતિ રઘુરામ બાપા મંદિર ખોલવાનો નિર્ણય લેતા ભક્તોમાં ખુશીની લાગણી. સુરત જિલ્લા નેશનલ હાઈવે ઉપર ગાઢ ધુમ્મસ. ઝીરો વિઝિબિલિટીથી વાહન ચાલકો પરેશાન. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છવાયું ધુમ્મસ. વડોદરામાં મનપા અને નગરપાલિકાની ચૂંટણી મુદ્દે સુપ્રીમ કોર્ટ નિર્ણય લઈ શકે છે. કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવતની રીટ પિટિશનની ઓનલાઈન સુનાવણી. ચીફ જસ્ટિસની કોર્ટમાં કપિલ સિબ્બલ કરશે રજૂઆત. નવસારીમાં જીમના લોકાર્પણમાં નિયમોનો ભંગ. જલાલપુરમાં નવનિર્મિત મહાત્મા ગાંધી જિમ્નેશિયમનું લોકાર્પણ. નવસારીના ધારાસભ્ય પિયુષ દેસાઈની હાજરીમાં સોશિયલ ડિસ્ટન્સના જાગરણ. કોરોના કાળમાં 39 નવી ટ્રેન ચલાવવામાં આવશે. રેલવે બોર્ડે અલગ અલગ ઝોનને આ ટ્રેનોને ચલાવવાની મંજૂરી આપી, જેમાં મોટાભાગની ટ્રેન એસી એક્સપ્રેસ દુરંતો રાજધાની શતાબ્દી શ્રેણીની છે. 18 એક્સપ્રેસ અને 4 ડબલ ડેકર ટ્રેન. અમદાવાદ અને મુંબઈ વચ્ચે ફરી તેજસ ટ્રેન દોડશે. 17 ઓક્ટોબરથી ફરી તેજસ ટ્રેનને દોડાવવામાં આવશે. COVID-19ની ગાઇડલાઇનના નિયમ સાથે આ ટ્રેન શરૂ થશે. મહત્વનું છે કે 19 માર્ચના રોજ તેજસ ટ્રેનને બંધ કરવામાં આવી હતી. હવે ઇ બુકિંગ પણ જલ્દી શરૂ થશે. કેન્દ્ર શાસિત પ્રદેશોના ઇલેક્શન કમિશનર દીવની મુલાકાતે. જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની સીટમાં 50% મહિલાઓ માટે અનામતનો ડ્રો કરાયો. ડ્રો સમયે કોંગ્રેસ પાર્ટીના કોઈપણ નેતા હાજર ન હતા. રાજુલાના કતાર ગામમાં સતત બીજા દિવસે સિંહો જોવા મળ્યા. શિકારની શોધમાં સિંહ ગામમાં આવતા તમામ ગામ લોકોએ સિંહોને બહાર કાઢ્યા. બનાસકાંઠાના અમીરગઢના ખાપા ગામેથી અજગર દેખાયો. ખેતર માલિકે વન વિભાગને જાણ કરતા 10 ફૂટ લાંબા અજગરને પકડી જંગલમાં છોડવામાં આવ્યો. સુરતમાં મહિલા વકીલ મંડળે બેઠા ગરબા રમવાનું આયોજન કર્યું છે. અર્વાચીન પ્રથાને ફરી ઉજાગર કરવાનો નિર્ધાર મહિલા વકીલ મંડળે કર્યો. મહિલાઓ બેઠા ગરબા રમવા માટે માતાજીની પ્રતિમા મૂકી તેમણે શ્રદ્ધાપૂર્વક આરાધના કરશે. સુરતમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન પટેલ વિરુદ્ધ ECBની તપાસ. અપ્રમાણસર મિલકત બાબતે સરકારે તપાસ માટે આપી મંજૂરી. કેતન પટેલની 5 થી 6 ફોર વ્હીલર કાર બંગલોની થશે તપાસ. સુરતમાં સેવા કાર્ય કરીને વાહવાહી મેળવનાર સંસ્થાઓએ તંત્ર પાસેથી 30 કરોડના બિલ વસૂલ્યા. તંત્રના મતે જ્યાં સેવાભાવી સંસ્થાઓ પહોંચતી નહોતી ત્યાં વિવિધ સંસ્થા સાથે કરાર કરી પૈસા ચૂકવાયા.
અમદાવાદમાં જાણીતા પોપ્યુલર ગ્રુપ ઉપર ઇન્કમટેક્સના દરોડા, 2 ડઝન સ્થળોએ દરોડા અને સર્વેની કામગીરી હાથ ધરાઈ. શહેરમાં લાંબા સમય બાદ આઈટીની મોટી રેડ. અમદાવાદના બોપલના અલ્પેશ પટેલની આત્મહત્યાનો કેસ. સયાજીગંજ પોલીસે 10 વ્યક્તિ સામે ગુનો નોંધ્યો. મૃતદેહ પાસેથી મળેલ ચિઠ્ઠીના આધારે કેસ દાખલ. ભાવનગરમાં પૂર્વ મુખ્યપ્રધાન બળવંત મહેતાની જમીનનો કેસ. દિલ્હીથી લોકસેવક મંડળના 3 ટ્રસ્ટીઓ ભાવનગર પહોંચી મકાનનો કબજો લેવા કર્યો પ્રયાસ. દાહોદમાં દારૂ પીધેલા શિક્ષકનો વીડિયો વાયરલ. પીપલોદ ગામની કમલ હોસ્પિટલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. ધોરણ 9 નો અભ્યાસનો વોટ્સએપ ગ્રુપ છે જેમાં શિક્ષકે પોતાનો જ વીડિયો મૂક્યો. વિરમગામમાં વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું. વડગામ ગામના પાટિયા પાસે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે 34 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરી. જામનગરમાં જીઈબી ઓફિસની છત તૂટી. છત તૂટતા 3 લોકો ઘાયલ થયા. 108ની ટીમ દ્વારા ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સુરતમાં ગાંજાનું સેવન કરતા યુવકનો વીડિયો વાયરલ. નાનપુરા વિસ્તારનો વીડિયો હોવાનું અનુમાન. યુવાધનને બરબાદી તરફ ધકેલતી ઘટના. જામજોધપુર પંથકમાં સગીરા ઉપર બળાત્કારના આરોપીને એલસીબીની ટીમે ઝડપી લીધો. અશ્વિન વાઢિયા નામના શખ્સને એલસીબીએ પકડી લીધો. અમદાવાદમાં ડોર ટુ ડોર કચરો ઉઠાવવાની કામગીરીમાં કૌભાંડ. ડોર ટુ ડોર ગાડીમાં માટી અને પથ્થર ભરતો કર્મચારી મોબાઈલ કેમેરામાં કેદ થયો. રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર લીંબડી નજીક કારમાં અચાનક આગ લાગી. કોઈ જાનહાનિ નહીં. ભારે જહેમત બાદ આગ ઉપર મેળવાયો કાબુ. ભાવનગરમાં ટ્રક ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો. સાયકલ સવારનું ઘટનાસ્થળે મોત. શહેરના જૂના બંદર રોડ ઉપર મેલડી માતાના મંદિર પાસેનો બનાવ. અમરેલીના બાબરામાં કારે 4 રાહદારીઓને લીધા અડફેટે. તમામને ગંભીર ઇજા થતા રાજકોટ શિફ્ટ કરવામાં આવ્યા. સ્પીડ બ્રેકર ન હોવાથી અવારનવાર અકસ્માત સર્જાતા હોવાનો લોકોનો આરોપ. વડોદરામાં ઓરસંગ નદીમાં નાહવા ગયેલા આધેડ ઉપર મગરનો હુમલો. મગરના હુમલાથી આધેડનું મોત. લાશનો કબજો મેળવી ચાંદોદ પોલીસે પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી. કોરોના મુદ્દે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ખાનગી લેબમાં પણ થઈ શકશે ટેસ્ટ. ઘરે બેઠા એલિસા ફોર એન્ટીબોડી ટેસ્ટ માટે 550 ચૂકવવાના રહેશે. સીએલઆઈએ ફોર એન્ટીબોડી ટેસ્ટ માટે 500 રૂપિયા ચૂકવવા પડશે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 311 પોઝિટિવ કેસ અને 9 લોકોના કોરોનાથી મોત. જ્યારે કે 1414 દર્દી સારવાર બાદ ડિસ્ચાર્જ. કુલ મૃત્યુઆંક 3531 પર પહોંચ્યો. જેને લઈને રિકવરી રેટ 86.35% પર પહોંચ્યો. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં કોરોનાના વધુ 188 પોઝિટિવ કેસ નોંધાયા. કોરોનાએ વધુ 3 દર્દીના જીવ લીધા. 24 કલાકમાં સારવાર બાદ કુલ 272 દર્દી ડિસ્ચાર્જ. અમદાવાદમાં સિવિલ અને 16 સિવિલ હોસ્પિટલમાં 243 દર્દીઓની સ્થિતિ ગંભીર. 413 દર્દીઓમાંથી 243 દર્દીઓ સિરિયસ. બંને હોસ્પિટલમાં 58% દર્દી વેન્ટિલેટર તેમજ ઓક્સિજન પર.